રાજકોટમાં નવા વર્ષની પાર્ટીની ઉજવણી થનાર છે, ત્યારે યુવાધન પણ નવા વર્ષનો વધાવવા માટે થનગની રહ્યું છે અને રાત્રે ડીજે વિથ ડાન્સ માટે યુવાનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે। ત્યારે રાજકોટની વિરાણી હાઈસ્કૂલ દ્વારા ઝુંપડપટ્ટીમાં વસવાટ કરતા ગરીબોને ગરમ વસ્ત્રો આપી નવા વર્ષની ઉજવણી કરી હતી। આજે 31મી ડિસેમ્બર એટલે 2014નો અંતિમ દિવસ। આજના દિવસની રાજકોટ શહેરમાં શાનદાર રીતે ઉજવણી કરવામાં આવશે। 2014ને બાય બાય કરીને 2015નું ન્યૂ યરને આવકારવા માટે રાજકોટ શહેરમાં અનેકવિધ આયોજનો કરવામાં આવ્યા છે, જેમાં ડીજે વિથ ડિનર અને વાઇન પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે। પશ્ચિમી સંસ્કૃતિ પાછળ યુવાધન બેફામ પૈસાનો વેડફાટ કરી રહ્યો છે, ત્યારે તેની સામે આજે વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ન્યૂ યરની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી હતી, જેમાં બાળકોએ એક સંકલ્પ કર્યો હતો કે પોતે ન્યૂ યર નિમિત્તે ડાન્સ પાર્ટીમાં જવાને બદલે પોતાના ઘરેથી એકઠા કરેલા ગરમ વસ્ત્રો ગરીબ પરિવારોને આપવામાં આવશે। આ કાર્યક્રમ યોજી યુવાધનને નવી રાહ ચીંધી હતી। વિદ્યાર્થીઓ દ્વારા પોતાના ઘરેથી જ તેમજ આડોશ પાડોશમાંથી ગરમ વસ્ત્રો જેવા કે ટોપી, મફલર, સ્વેટર, કોટ, સ્કાર્ફ સહિતના વસ્ત્રો એકઠા કર્યા હતા અને આ વસ્ત્રો આજે ઝૂંપડપટ્ટીમાં વસાહત કરતા ગરીબ પરિવારોને આ વસ્ત્રોનું દાન કરવામાં આવશે। વિદ્યાર્થીઓ દ્વારા અંદાજે 4000 જેટલા ગરમ વસ્ત્રો એકત્ર કરવામાં આવ્યા છે અને આ વસ્ત્રોનું જરૂરિયાતમંદ લોકોને દાન કરીને અનોખી રીતે ન્યૂ યરની ઉજવણી કરવાના છે। સાહેબ, સમગ્ર વિશ્વ પાશ્ચાત્ય સંસ્કૃતિનું આંધળું અનુકરણ કરી રહી છે અને ડાન્સ પાર્ટીની પાછળ 31મી ડિસેમ્બરની ઉજવણીમાં લખલૂટ ખર્ચ કરી રહી છે, ત્યારે વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ 31 ડિસેમ્બરની ઉજવણી વસ્ત્રદાન મહાદાનના મુદ્રાલેખ હેઠળ અલગ રીતે કરી અને સમાજ માટે એક પ્રેરણારૂપ ઉદ્બોધન છે પૂરું પાડેલું છે। વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ પોતાના ઘરેથી અને આસપાસના વિસ્તારોમાંથી ગરમ કપડાં અને અન્ય કપડાં એકત્રિત કરી વિરાણી હાઈસ્કૂલ છે એમાં અર્પણ કરેલા છે અને આ લગભગ આશરે 4000 વસ્ત્રો છે વિરાણી હાઈસ્કૂલની અંદર બાળકોએ અર્પણ કરેલા છે। યુવા સેનાના સહયોગથી આ કપડાઓનું, આ ગરમ વસ્ત્રોનું રાજકોટ શહેરની ઝૂંપડપટ્ટીમાં જરૂરિયાતમંદ લોકોને વિતરણ કરવામાં આવશે। આમાં યુવા સેનાના સદસ્ય, શિક્ષક મિત્રો અને વિરાણી હાઈસ્કૂલના બાળકો છે એ પણ જોડાશે। દેવાંગ ભોજાણી, S9 ન્યૂઝ, રાજકોટ।